માં ઊંડા કુવામાં ઉતારી એ વસતી ના વ્રતડા ઊંડા કુવામાં ઉતારી વસ્તી ના વ્રતડા હાજી ગાઢે હવે મારા જીણા જીણા બસડાની માયાવું મારા બાપ જીવલાની માયાવું કે જે પણ કેવા એ ભાગ્ય જે પણ કેવા દેતી ને હો મારી માધલી દીકરી ના પોકારની દીદી મારા બાપા નાગા દાદની જગ્યામાં ગરીબ બસતી ભરી મારા દાદા દામલા જીવલાઈ માં જગતની માલપા તને ગરીબ વસ્તી હા ભરી કેમ ખરાડીની માલપા મારા બાપ દામલા જીવલાની સાકરી દલની ગણે મારા બાપ ઠાકર સિંહા ફલાની દેવી જીવલા સપાત મારી નાદ ડબોરો મારે મારી નાદ ડબોરો મારે ક્યાં ગઈ મારા બાપ દામલા જીવલાની દેવી મારા દાદા ઠાકર સિંહનાથ લાગી ખરેડીની માલપા મારા બાપ જીવલાને એકલો દેખી તલવારનો ઘા માર્યો
હળબદલની જગ્યામાં રામને જેદી કાળિયા કોઠાની માલિબા જેદી લઈ જાય લીલાવાસનો મારો મનાવ્યો મારી દેવી મારી માં હક દોડીને હાથ પાડ્યો કાળિયા કોઠાની મારી પાસે આવી ઉભી રહી ખમા મારા રામલા તમે જઈ જીયું જગદીમાં મિત્રો જે આપણો દેવભૂષક સમાજ છે ભાઈ એ સમાજની માલિબા દેવી હાટું થઈ પણ બાપ દેવી કઈ ખાવા માંગે મિત્રો ઘરની માલિબા દાંતે ફળવા દાણો ન હોય એક તકનો અનાજ ખાવા ન હોય કઈ ધર્મ ખાવા માંગે લાભો મારી વસ્તી મારે મુઠ્ઠી કફકો ખાવો પણ કદાચ જાડ ભાઈ જાડ ભાઈ જાડ ભાયું હવા હો ભાયું નું કુટુંબ એટલે એ સા વાળા ભાઈ હોલ્ડ પડે ત્યારે આવતા હોય તો ભલા માણસ આખી રાત એમને વહી જાય કારણ કે અમે તો ગાયને સવારે તો ભાઈ વ્યાજ આવવાના છે મારા બાપા રાજડાની દેવી મજમાં લખડીના રજનની દેવી દુઃખ પડ્યા હોય ને દુઃખ એને ખબર હોય ભાઈ સુખિયો માણસ ભેગો થાય સુખની વાતો કરે આ વાતો સુખિયો માણસ ભેગો થાય તે સુખની વાતો કરે અને દુખ્યો માણસ ભેગો થાય તો દુઃખની વાતો કરે ભાઈ આ તો દુઃખની વાતો છે મારી પાસે તો ભાઈ એક જગ્યાની માલિપા મને એક ભાઈએ પ્રશ્ન કર્યો હજભાઈ કે જીવરાજભાઈ તમારી આ ઉંમરમાં તમને આહોડા કેમ પડે અરે ભલા માણસ
મારી માં લખડી ના અખાડી હે માં દાઢ ભાઈઓ વડીવાડીની માલિપા જગતની માલિપા મારા બાપ રાજડાની દેવી નબળું પાન્યું કોને કહેવાય જાહલ ભાગલો કોને કહેવાય હવા હો ભાયું હવા હો ભાયું હવા હો ભાઈની માલિપા મારી માં લખડી નાનપણની માલિપા રંડાપો આવ્યો 7 વર્ષનો મારા બાપ રાજડો ગામની માલિપાથી માંગી ભીખી રોટલાના બટકા માંગી મારા બાપ રાજડાનું પેટ ભરે બાપ રોટલાના બટકા માંગી અને મારા બાપ રાજડાનું પેટ ભરે આને વેળા કહેવાય અને આને દુઃખ પડ્યું કહેવાય ભાઈ આ એની કમાઈ છે કદાચ કોક વડવાએ કીધું હોય છે ને કે માં કેવું હોય તો મને કહી લેજે પણ મારી વસ્તીની ખેતી નહીં આવા જગતની માલિપા ભોવાનો મળે ભાઈ કેવું હોય તો મને કહેજે મારી વસ્તીને ખેતી નહીં મારા બાપા રાજડાની મારી વસ્તીને કહેતી નહીં માં પણ મારી માં લખડી દાદ ભાઈઓ દેવી પૂજવા બેઠા થાય મારા બાપ રાજડા પાહે ભાગના પૈસા માંગેલા મારા રાજડા આપણી પાસે ઘરની માલિપા દાંતે ફોડવા દાણો નથી દેવીનો ભાગ કેમ આપશે ભાઈ ભાઈઓ કઠણ બોલે મેરા મારા બાપ રાજડાજી ભાઈઓ મેળા મારે કે રાજડા તારી પાસે દેવીના પૈસા ન હોય ને તો તારાથી દેવીના દર્શન ન થાય ભાઈ કે છે દેવીના પૂજા પાના પૈસા ન હોય તો તારાથી દર્શન થાય દેવીની જગત છોડીને વિહોજા પણ મિત્રો જ્યાં ગરીબાઈ હોય ને ત્યાં દેવી થઈ ઉભી છે ભાઈ મારા બાપ રાજડો બોલે મારા બાપ રાજડો મારી માં લખડી ને વાત કરે માં મને ભાગના પૈસા દે આપણી દેવી ખાવા ઉતરી છે માં મારા બાપ રાજડા નબળની દેવી મારી માં લખડી દેવી બધી વાળી ના બોલો દેવી અગડી મદડી નાળ ખાની દેવી મદડી મારા બાપ ભાગલ ખેમરાજની દેવી રૂની વાય નાગ લાલિયા માનવાની દેવી મારા બાપ રાજડા હે જગતની માલિપા તારી જગ્યાની માલિપા મારા બાપ રાજડા કોણે નબળ છે તને ખબર છે બાપ માથે ગાવડું મરી નાચનો કપોર તનવ હમ લાગ્યા મારા બાપ રાજડાજી દેવી વડી વાળી ના બોલો લાગી
બિરમ ગામની માલપાથી દેવી હાથું થઈ મુઠ્ઠી મુઠ્ઠી દાણા ભેગા કે બાપ આખા ગામમાંથી દાણા માંગ્યા દેવી હાથું થઈ મુઠ્ઠી દાણા ભેગા મુઠ્ઠી મુઠ્ઠી દાણા ભેગા કર્યા ને હવા પાલી દાણા થયા હાલ મારા રાજના દેવી દર્શન કરવા નિખારું મોકળ્યું તનવાલું લાજ્યું મારા બાપ મિત્રો મારી માં લખડી માથે હવા પાલીનો તાવો એક આંગળીએ મારા બાપ રાતડાને દોરેલો અને બાપ એક હાથની માલમાં મારા બાપ રાતડાના હાથની માલમાં લીખાડું બોકડ્યું અને વડી વાળી હદડી મદડી તાંબા પિત્તળની હેલ્યું ભરી બાર બોકડા આ દેવી ખાધી નથી અને 100 મહિનાથી ઊભી છે અને રાજદાનું લીખાડું ખાય છે કે છે માથે મેલી હાલી નીકળે મારા જીવલા માથે દેવીનો તાવો લઈ અને મારા બાપ જીવલો હાલી નીકળે કે મારા જીવલા જ્યાં તને માથે તાવો પડે ને ત્યાં મને ઉતારજે બાપ ને અમારું બેહવું થાય છે બાવળ હે માનો ખીજડીયામાં ડબરો મારી પાવાની માનો ખીજડીયા માનો ખીજડીયા માનો ખીજડીયા માનો ખીજડીયામાં ડબરો મારી
ડમર ડાકલા વાજા મારા ડમર ડાકલા વાજા બાપ આપણે કહી કે મિત્રો દેવી હાટું થઈ જેને જેને ભગવા ભેખ પીર્યા ભગવો ભેખ કોને પીર્યો કહેવાય જે મારા બાપ હામળદાસ મારા બાપ ભાણીઓ મારા કુંડિયા કુંડની માલિકા મિત્રો જયારે વસ્તીના કાંડા કલમો કરી નાખ્યા કુંડની જગ્યામાં અમારા ભાઈને ભાવ થાય છે ભગવો ભેખ કોને પહેર્યો કહેવાય એક કુળની માલપા એવું રાવ રસી ગયો અમારા કુંડિયા કુંડની માલિકા મિત્રો વસતીના કાંડા કલમ કર્યા જીવતા કાંડા કલમ કરી નાખ્યા મારા બાબા લુયાની જીવી નાનિયા હિરિયાની જીવી મારા બાપ રાજની રાજની માલબા તલફડિયા મારે બે ભાઈ બાપ રાજની માલબા તલફડિયા મારે પણ ઝીણા ઝીણા બસડા ગઢના કાંગરે આવીને ભાગે બાપની માં મારો ગરીબ નો બગીચો મારો ગરીબ નો મન મારવો હોય તો મન મારી નાખો મન શેલી ઘડીએ મન મારા બસલા મન અવલમાં મન આપો મારવો હોય ને તો મને નાનિયા હિરિયાને મારી નાખો પણ શેલી ઘડીએ મારા બસલા મન અવલમાં લેવા દો મારા બાપા ભળિયા ભાખું
ઝીણા ઝીણા બસડાની માયા નબળું પાલ્યું કોને કહેવાય મારા બાપ બાપ નબળો પાણીઓ કોને કહેવાય જેથી મારા બાપ અમરો એક અને મારા બાપ અમરાનો એક મારા બાપ પૂંજ્યો ભાઈઓમાં એકલ નબળું તો નહીં જાય. એમાં મારા બાપ પૂંજ્યો નબળ બની જાય ભાઈ ભાઈઓના માર ખાય મિત્રો પણ તોય જીવી હામી જીવી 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 વાતો કરે મારા બાપ પૂંજ્યાની ગરીબી તને ભરે મારા બાપ પૂંજ્યાની ગરીબી તને બાપા નળિયાની દીવી દોયલી વેળાનો ધણી મારા બાપા પાણીયા ભગતડાની મારી ગુણના થડાની દીવી જેથી મારા બાપા નળિયો બાખોજી કોઠીની જગ્યાની માલિપા દેવીને જમાડી અને શાસન નાખવા હેલો જાય ભાઈ બે બાજુ મારા બાપા નળિયા બાખોજીને તોડેલો ગણ સપા તને ગણવટી ગણ ભેદું ગણ સપા તને ગણ ભેદું ગણવટી મને નાચી ભેગી ખારૂની બાવે જાય વિહામો લીધો હાના દિલજીનું મળતું પડેલું હાના દિલજીનું મળતું પડેલું મારી નાચ ઝીણી ઝીણી વાતો કરે કેવી વાતો કરે આંધળિયા બાખુજીની જેવી નાની જમાયા મને એ પુસ્તક થાય આંધળિયા બાખુજીની દેવીના નિવેદીમાં આવ્યા આજ મળતું આવ્યું મળતાના આપસુકન થાય પણ મારા બાપ આંધળિયાને ઝીણી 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 વાતો કાનની માલપા સંભળાય સુમરી નાચ મનો આંધળિયા જીવીને ટપોરો મારો આંધળિયો આંધળો છે હું આંધળિયાની દેવી આંધળી નથી હો ભાઈ લાવો ખરા કુવાનું પાણી લાવો આવડા મળતું એક દી હજીવન કરતી પાછી પડી જાવ ને એટલે મને આંધળિયાની દેવીને ખોટ નાખી જાય ભાઈ
એમ ખરડીની જગ્યાની માલિપા જે દી મારા બાપ ઠાકરસિંહ ના ફળાની દેવી વડા મારા બાપ દામલા યુલેની દેવી મિત્રો ખરેડીની માલિપા મારા બાપા દામલા યુલેની દેવી મારા બાપ ઠાકરસિંહ તો ગામની માલિપા ઠાકરની પૂજા કરતો પોતાના બે દીકરા મારા બાપ દામલો જીવલો બે ભાઈ રામ લક્ષ્મણ ની જોડિયું બની જાય પણ એમાં 10-12 વર્ષની એક ધની દીકરી મિત્રો મારા બાપ દામલો જીવલો ગળાક્ષણ ગામની માલિપા હાલ્યા ગયા હોય ને અને જરાક મોડું થાય ને કેમ મારી માં રામ કે કળો કેમ અખૂ દીવડો જગાવતી હતી એમ મારી માં ધની દીકરી ભાઈ દેવીની બનગી કરે બાપની દેવી એક દિવસનો સમય બની જાય ખરેડીની માલિપા ગરીબ ઝૂંપડું વાળેલું મારા બાપ ઠાકરસિંહ ગરીબ ઝૂંપડું વાળેલું બાજરાના રાણાનું ગરીબ ઝૂંપડું વાળેલું ઝૂંપડાની માલિપા ગરીબ બસડા મારા બાપ દામલો જેવલો ધની દીકરી મારા બાપ દામલો જીવલો ઘરે નહીં 10-12 વર્ષની ધની દીકરી ફળિયાની માલિપા બેઠેલી અને ઝૂંપડાની માલિપા અચાનક આગ લાગી વહાય ઝૂંપડાની માલિપા આગ લાગી જોઈ ગઈ ધની દીકરી નારદની દેવી મારા બાપ ધની દીકરી જોઈ જાય થોડી પોતાના ભાઈઓને પૂતવા લીધા હાથ પાડવા લીધા ખરેડીની માલિપા ધોળી બધાની માલિપા હાથ પાડે બે ભાઈ કાંઈ દેખાય નહીં ગામના માણસોને પગે લાગે કે બાપ આ ઝૂંપડાની માલિપા મારા બાપની દેવીનો કર્યો મારા ભાઈઓની જુવાન દોરી દીકરી છે ને મિત્રો મારા ભાઈઓની જુવાન દોરી ગામની માલિપા ગામના માણસોને ઓછા આહુલા પાડવા મળી કોઈ મારા બાપની દેવીના કડિયાને બસાવો ભાઈ હાથ પાડો કોઈ આવ્યું નહીં ફળિયામાં આવ્યું આયા મામા ફળિયાની માલિપા આવી ભેરે વિચાર કર્યો મારે જીવીને શું કામ છે આમ જા બાપની દીવીના કડિયાને જોઈ જાય એ દીકરીઓ કરી કે મિત્રો
ઝૂંપડામાં ધોળી ઝૂંપડામાં ધોળી બાપની દેવીને બથ ભરી ગઈ મારા બાપ જીવલાજી દેવીને બથ ભરી ગઈ. મિત્રો ઝૂંપડાની માલપા 10-12 વર્ષની દીકરી બાપની દીવીના કંડિયાને અહીં વળગાવી આમ જ્યાં ઝાલ જાય ને આમ આડી ફરે, આમ જ્યાં ઝાલ જાય આમ આડી ફરે. ગામના માણસો બધા ઉભેલા હમણાં દીકરી હળકી કહે પણ કોઈની જીગર નો હાલી મિત્રો. ધલી દીકરી રતન માંડા મના છે બાપની દેવી હાથું થઈ દેહનો ત્યાગ કરી નાખ્યો. આમ પોતે હલકી ગઈ બાપની દેવીનો કુંડિયો મને રાખ્યો. આવી દીકરી મારા બાપ ફાજલ સિનાથ લાગી દીવી તમે આવી જ દીકરીઓ મારી આયતની દીકરી ના જીણા જીણા ભલા પાડી. રાયા મામા એ દીકરીઓ છે ને મા બાપ હાટું થઈ જ્યાં એક પ્રસંગ જોયો દેવીનું ગાયન તેના આહોડા ન પડ્યા પણ ખાલી દીકરીનું નામ આવ્યું ને ભાઈ આહોડા રુદન પડી જાય. આજે પ્રસંગ જોયો પોતે મારી બેન ગુજરાતમાંથી ઘરે આવેલી મારા બાપ કરી ગયેલી દેવને જમાડીને ઘરે ગયેલો હાલતી થઈ ને ભાઈ. મને મળવા આવી કે ભાઈ મા બાપ ને હાસલ ગયો હોય પણ આખી મારી બાપ બોલવો જેવું આહુડા મિત્રો બાપ આ દીકરીઓ કરે બીજું એને બાપ કેટલો વાલો મિત્રો. ઠેઠ ગુજરાત માંથી મારા બાપે કીધું કે બેન હું ત્યાં આવું છું કે ના બાપ તમે અહીંયા નહીં પૂગી શકો તમારું જહાજ પાડી દુબળો દેશ તમે નહીં પૂછીએ કે હું તમારી પાસે અને બાપ એને બાપ કેટલો વાલો હોય છે અને એના બાપની દેવી કેટલી વાલી છે જેને બાપની દેવી હાથો થઈ હળગી ગઈ વાલી દીકરી. થરડીની માલપા બાજાનો ત્રાટો બાજારનો જે ત્રાટું હતું આમ જ અમારા બાપ દામલો જીવલો આવે ભાઈ. થોડો થોડો જીવ ધની દીકરીને જોઈએ જાય મને બેનની પ્રયાસ અરે મારી બેન ત્યાં શું કર્યું બે ભાઈ ના બાવડા પકડા બે ભાઈ ના બાવડા પકડી
થોડો થોડો જીવ માથેથી મીઠના મારા બાપા જીવનાની જીવી હાથું થઈ ભાઈ મેં હાથ પાડ્યો કોઈ ગામની માલમાંથી આવ્યું નહીં હું તમને ગોતવા આવી તમે ક્યાંય મને મળ્યા નહીં બાપની દેવીનો કલિયો હળગી જાતો હતો એટલે ઝૂંપડાની માલ પાસે આવી બાપની દેવીનો કલિયો અમરનાથવા મારા દાદા જીવનાની દેવી બાળની દેવી બાપ છેલ્લી ઘડી દીકરીનો જીવ જાય જીવ આવે જીવ જાય જીવ આવે છેલ્લી ઘડી મને જીવન બે ભાઈ પાયો પહેલા બોલના બેનડી તારે શું જોઈએ છે માંગી માંગીલા મારી બેનડી શું તને જોઈએ છે માંગી પણ જે છેલ્લો કરિયાવર હોય ને ભાઈ એ માવતર નો કાઢ્યો હોય પીડિયા નો કાઢ્યો હોય ભાઈ બેન તું માંગી લે આ જેથી નવઘણે દાહલ ને કીધો તું માંડવાની માલિપા કે બેન માંગી લે કાં તો નવઘણ નું માથું અને કાં તો જુનાગઢ ને ગાદી બાપ માંગી કે ભાઈ સમય આવશે ને હું માંગી લઈશ મારા મેં મેરી મેરી મારો સમય આવશે સમય આવશે ભાઈ પરાણે જવા જો ભાઈ એ ભાઈ એઠા ભાઈ જાઓ નો ધૂણે તો કાંઈ નહીં પરાણે કોઈ નહીં ધૂણાવા